કરે છે આજનો લેવલ 2 13 ચેપ્ટર પાર્ટ 2. શરૂઆત કરી આજના અધ્યાયની. મંગલાચરણ લઈએ. ઓમ અજ્ઞાની દિવ્યાંધસ્યાഞ്જનાંજനം શલાકરં ચક્ષુર્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोगस्तं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददातु स्वपदं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवंश्च श्रीरूपं साक्षातं सगण रघुनाथं वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्ण भगवान् सगण ललिता श्रीशाखावतांश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेशे गोपिका कांता राधिकांता नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी विश्वानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव की जय जय. भगवद गीता की. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. नमो विष्णुपदाय कृष्णवेक्षाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी नमः. नमस्ते सरस्वती गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पार्षद देशधारिणे. जय हो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवदासि गौर भक्तवृंद. जय हो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवदासि गौर भक्तवृंद. जय हो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवदासि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. તો ખૂબ આભાર જણાવવા માટે. આપણે તો બે જ જણ છે આજે પ્રભુજી. શ્રી બોલ. હરે કૃષ્ણ કીર્તન લઈ લે ત્યાં સુધી. વૈષ્ણવ એક કીર્તન લઈએ. કૃષ્ણ કૃષ્ણ नमस्ते सरस्वती गौरवाणी निर्विशेषाणवाणी पार्षदादिजतारि. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद हरे कृष्ण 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 हरे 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 राम राम हरे हरे कृष्ण. खूब सरस आ भजन है वैष्णव भजन. भज श्री राधानंदन अभय चरण दुर्लभ मानव जनव सत्संगे तरहे सिंधु. भज रे श्रीनंदन अभय चरण शीतवाताप वातावरीक्षण विनयामि विफले से कुपन दुर्जन चपल सुखलवलादि. भजहु रे
શ્રીનંદનંદન અભય ચરણ વેદનયોવન પુત્ર પરિજન ઇથે કિયા છે પરિપૂરી કમલ દલ જલ જીવન ટલમલ ભજહુ હરિ પદ ભજહુ રે મને શ્રીનંદનંદન અભય ચરણ શ્રવણ કીર્તન સ્મરણ વંદન પાદ સેવન પૂજન સખી જન આત્મનિવેદન ગોવિંદ દાસ અભિલાષ ભજહુ રે મન શ્રીનંદનંદન અભય ચરણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. ખૂબ સ્વાગત છે. આજનો આ ટેકનિકલ અધ્યાય છે આત્મા પરમાત્મા ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ. તો શરૂઆત કરીએ આજના અધ્યાયની. 20 થી 26 શ્લોકમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ પ્રકૃતિ પુરુષ તેમના સંઘને સમજાવે છે. પ્રકૃતિ પુરુષ અને તેમના સંઘને સમજાવો એટલે ભગવાને આ 84 લાખ જન્મમાં જે આપણે આ યોનિમાં આપણું આવન જાવન છે, આપણે સતત એ પ્રકૃતિ ભૌતિક પ્રકૃતિ ના અંડરમાં રહીને આપણે જે કર્મો કરે છે, આપણને ડિઝાયર્સ કરે છે, એ આપણને શેમાં બાંધે છે? કર્મ બંધનમાં. અને પરમાત્મા અને આત્મા વચ્ચેનો ભેદ, જ્યારે આપણે આત્મા એટલે કે ફક્ત શરીરનો જ્ઞાતા, પણ પરમાત્મા બધા જ શરીરના જ્ઞાતા. સનાતન 84 લાખ જન્મ સતત ભગવાન આપણી સાથે રહે છે, હે ને? અને એક સાક્ષી તરીકે આપણા કર્મોને જોએ છે, અને હાઉ વી આપણા સ્વભાવ અને આપણા ગુણો પ્રમાણે આપણે બીજું શરીર પ્રાપ્ત કરીએ છીએ. આ જ્ઞાનને જાણી લેવાથી જ એ આપણને દિવ્ય જ્ઞાન સુધી લઈ જાય છે, એને આત્મજ્ઞાન. ભગવાન આગળ પણ અધ્યાયમાં આપણને એના વિશેનું જ્ઞાન સમજાવશે. આગળ વધીએ. પ્રકૃતિ પુરુષ અને તેમનો સંગ 20 થી 26. પ્રકૃતિ પુરુષમ ચેવ વિદ્યાનાદિ ઉભાવપી વિકારાશ્ચ ગુણાશ્ચેવ વિધિ પ્રકૃતિ સંબંધ. ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિ જાણવા. ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા. ભૌતિક પ્રકૃતિ કેનાથી બનેલી છે? અને જીવોને અનાદિ એટલે આપણે જીવ માત્ર, આત્મા સનાતન છે, અને આપણે આત્માના લક્ષણો જોયા. એ શું છે? અમર. he is constantly moving. એને એના કર્મો પ્રમાણે શું મળે છે? શરીર મળે છે. અને એ શરીર, એ આત્મા જ્યારે એ શરીર નથી કામનું હતું તો બીજું શરીર ધારણ કરે છે. એના ભૌતિક પ્રકૃતિના આધારના મૂળમાં રહીને એ કર્મ બંધનમાં બંધાતો રહે છે, ડિઝાયર્સ. જ્યારે એને આત્માનું જ્ઞાન થાય, આત્મા પરમાત્માનું જ્ઞાન થાય, કયું જ્ઞાન? દિવ્ય જ્ઞાન, કે એના મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે. એ જ્ઞાન થયા પછી એ ભગવાનની શરણે જઈ ભગવાનની સેવામાં લાગે, ડિવોશનલ સર્વિસ. અને ભગવાન ચાહે પણ છે કે ભગવાન
ના અંશ એમના પાસે ભગવત ધામ આવે. સો અહીંયા ભગવાન આપણને એ જ્ઞાન વિશેની સમજૂતી આપી રહ્યા છે. ચૈતન્ય મહાપ્રભુ 550 વર્ષ પહેલા આવીને આ જ્ઞાન એની કેવી રીતના મનુષ્ય પોતાના લક્ષ્યને ધ્યેયને પ્રાપ્ત કરી શકે. જે રીતના આપણે જાણીએ છીએ બધા વ્યક્તિ ઈટિંગ, સ્લીપિંગ, મેન્ટેનિંગ અને ડિફેન્ડિંગ, તો બધા જ જીવો માટેનું એક પ્રાઇમરી લક્ષ્ય છે. પણ એનાથી વિશેષ મનુષ્ય માટે શું છે? આ જ્ઞાનને આત્મસાત કરવું. આપણે જોઈ શકીએ છીએ આ ચિત્રોમાં પણ 84 લાખ જન્મોની આ જર્ની છે. તો તમે તમારા ગુણો, તમારા સ્વભાવ, તમારા કર્મો ગુણો પ્રમાણે તમે તમારું બીજું શરીર પ્રાપ્ત કરો છો. તો અહીંયા ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર કયા કયા? તો કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, જે છે દ્વેષ કરવું, એ શું છે? વિકારો છે કે ના? ને એ જ આપણને શું કરે છે? બંધન કરતા છે. તથા ગુણોને પ્રકૃતિ જન્ય બીકોઝ એ પ્રકૃતિ એ જે એન્વાયરમેન્ટ છે એના ઉપર જે રીતના આપણે નાના બાળકનું એક્ઝામ્પલ લઈએ કે જે રીતે એને આપણે સંસ્કારો આપી, જે રીતે એને સરાઉન્ડિંગ જોઈને મોટો થાય ને, તો હાઉ હી એડેપ્ટ ધેટ એન્વાયરમેન્ટ, અને એવા ગુણો કલ્ટિવેટ કરે, એવો સ્વભાવ કલ્ટિવેટ કરે. આપણે જયારે જોઈએ આપણે પ્રકૃતિ, ભૌતિક પ્રકૃતિમાં જોઈએ સત્વો, રજો અને તમો, હાઉ વી કલ્ટિવેટ ધેટ. બાળક નાનું હોય, વોટ દે ડુ, એને કઈ કહેવામાં કે કરવામાં નથી, હી ઓબ્ઝર્વેશન. આપણે પણ હમણાં પણ આધ્યાત્મિક જે જ્ઞાન લઈ રહ્યા છે, તો એમાં મોટું સૌથી મહત્વનું પાર્ટ શું છે? શ્રવણ. નવદા ભક્તિનું બી પહેલું પગથિયું છે શ્રવણ, સાંભળવું. અને માતાના ગર્ભમાં રહેલો જે શિશુ છે એનું પણ પહેલું જે સેન્સ ઓર્ગેન ડેવલપ થાય છે, પણ એ પણ શ્રવણ, જે પ્રહલાદ મહારાજ. ધીસ ઇઝ વોટ વી કેન અન્ડરસ્ટેન્ડ કે આ શું છે? આ ગુણોને પ્રકૃતિ જન્ય જાણવું. વી એક્વાયર સમ બિહેવિયર. અને અહીંયા ખૂબ સરસ રીતે આપણે લેવલ 1 માં પણ જાણી ચૂક્યા છે કે કેવા પ્રકારના ગુણો કેળવવાથી કેવા પ્રકારનું આપણને શરીર મળે. તો પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોનો હેતુ કહેવાય છે, અને જીવ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. આપણે જે ઈચ્છા વ્યક્ત કરી, ભગવાને કીધું ઓકે ગો, અને એ પ્રકૃતિ દ્વારા આપણે શું છે? એ ભૌતિક પ્રકૃતિના અંડરમાં આપણે આવીએ છીએ. ભૌતિક પ્રકૃતિના અંડરમાં આવવાથી આપણે એ પ્રમાણેનું ગુણો અને સ્વભાવ કેળવીએ છીએ. ભૌતિક કારણો તથા કાર્યનો હેતુ કહેવાય છે. સર્વ ભૌતિક કારણો, પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યનો હેતુ, અને જીવ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. જે પ્રમાણે જેણે જે રીતે કર્મો કર્યા હોય એ પ્રમાણેનું એને શું મળે છે? એને એનું ફળ મળે છે. એટલે કે સુખો તથા દુઃખો ભોગવવાનું, એ પોતાના જ કર્મોનું ફળ અહીંયા ભોગવી રહ્યો છે. એ જ શું કહે છે? એ વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. જ્યારે આપણે પણ લેવલ 1 જાણ્યા પછી લેવલ 2 માં ઇન ડેપ્થ સ્ટડી પણ કરે છે કર્મના જે બી આટીગુટી છે જે આપણે ભોગવીએ છીએ. ક્યારેક આપણે ઘણા બધા એક્ઝામ્પલ સાથે પણ દ્રષ્ટાંતો સાથે આપણે એને સમજવાની પ્રયત્ન કરીએ છીએ. જે રીતના કે કયું પણ સુષુપ્ત કર્મ જે હજી બીજ તરીકે છે, હજી એ તૈયારી છે, ધીસ ઇઝ હાઉ. અને એ ખબર નથી કે આપણે કયા જન્મમાં કયું કર્મ કર્યું છે, એનું ફળ આપણે હમણાં ભોગવી રહ્યા છીએ. ધીસ ઇઝ હાઉ. જે રીતે જેને જે આપણે વી આર નોટ સપોઝ ટુ ટેલ એનીવન દેટ કે આના લીધે હું આ ભોગવી રહ્યો છું,
પોતાના જ કર્મો એન કેન પ્રકારે આપણે પોતાના કર્મોના કારણે જ આપણે અહીંયા દુઃખો કે સુખ ભોગવી રહ્યા છે. ને આ ચક્ર સતત ચાલતું રહે છે. બીકોઝ જીવ છે ને એનો સ્વભાવ જ એ છે કે એ કર્મ કરતું રહે. આપણે એમ લાગે કે એ કર્મ કરતું નહીં, જે રીતના તમો ગુણમાં હી ઇઝ નોટ ડુઈંગ એનીથિંગ, સ્લીપિંગ ઓલ ધ ટાઈમ, બટ હી ઇઝ ડુઈંગ વોટ, હી ઇઝ નોટ યુઝિંગ ધીસ મનુષ્ય, એનું જે મનુષ્યનું જે ધ્યેય છે એને હી ઇઝ નોટ યુટિલાઇઝિંગ. તો ભગવાન શું કરે છે, એને એ પ્રકારનું બીજું જે શરીર ધારણ કરે છે એને એ પ્રકારનું જ શરીર આપશે. હે ને, જે અહીંયા સુવર, અહીંયા જે પ્રકારની એની જેને એકદમ અસ્પૃશ્ય ખાવાની, જેને વી નો દેટ કે એને કેવું પ્રકારનું ખોરાક ગમે છે, સો એ જ વૃત્તિ એને જે કેળવી છે એ જ વૃત્તિ પ્રમાણે એને બીજું શરીર પ્રાપ્ત થાય છે. So we are not supposed to, this is a life skill also, we do not have to blame others for anything. We are just what આપણને જે મળી રહ્યું છે, આપણે જે પરિસ્થિતિમાંથી પસાર થયા છે, જે સુખ છે, જે દુઃખ છે, એ આપણા કારણે, આપણે કરેલા કર્મોના કારણે આપણે એને ભોગવી રહ્યા છે. તો આપણે જે પ્રકૃતિ કેળવીએ છીએ એ જ પ્રકૃતિ પ્રમાણેનું આપણને બીજું શરીર મળે છે. આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એ રીતે વિભિન્ન યોનિમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે, જે આપણે ચર્ચા કરી કે વિવિધ યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. જેને ખૂબ જ ઉડવાનો શોખ છે, જેને ખૂબ જ ખાવાનો શોખ છે, એની એક ઇન્દ્રિયો એના પર જ કેન્દ્રિત છે. સો ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ. અને એ પ્રમાણેનું એ પોતાનું શરીર ભોગવે છે અને એ પ્રાપ્ત કરે છે. તો અનિષ્ટ ઇષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે એટલે પાછું એ ચક્રમાં એનું આવન જાવન ચાલુ જ રહે છે. છતાં આ દેહમાં એક અન્ય દેવભોક્તા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે, અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. આ સરસ એક્ઝામ્પલ જયારે આપણે જાણીએ, લેવલ 1માં પણ જાણતો હોય છે કે આપણે ભગવાન પરમાત્મા તરીકે આપણા હૃદયમાં રહેલા છે. અને આપણે અહીંયા ક્ષેત્રજ્ઞના આ અધ્યાયમાં પણ ભગવાન આપણને એ જ સમજાવી રહ્યા છે કે આત્મા લોકલ છે અને પરમાત્મા ઇઝ યુનિવર્સલ. અને એક અન્ય દિવ્ય ભોક્તા છે ભગવાન. આપણે જોયું ભગવાન ઇઝ અ વોટ, એન્જોયર, કંટ્રોલર અને એક હિતેચ્છુ મિત્ર તરીકે સનાતન આપણા સાથે રહેલા છે. અને ભગવાન ચાહે છે કે એ ચક્રવ્યૂહમાંથી આપણે પાછા, એ આવન જાવન માંથી આપણે પાછા પરત ભગવત ધામ જઈએ. કે જે ઈશ્વર છે, આ ખૂબ જરૂરી છે. જે ભૌતિક અદ્વૈત જે ફિલોસોફી છે કે બ્રહ્મ અને બ્રહ્મમાં ભળી જવું, ઇટ્સ નોટ લાઈક ધેટ. ભગવાન કહે છે અહીંયા પણ કે જે ઈશ્વર છે, જે સર્વોપરી સ્વામી છે અને સાક્ષી આપણા કર્મોનું, કર્મ જે પણ આપણે જે પાપ પુણ્ય જે પણ કરે છે એના શું છે, ભગવાન સાક્ષી તરીકે આપણા હૃદયમાં રહેલા છે અને અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. એક ભોગતા અને એક અનુમતિ આપનાર. અનુમતિ આપનાર એટલે અનુમતિ એટલે કે સારા કર્મો, ખરાબ કર્મો માટે પણ અનુમતિ આપનાર. જયારે આપણે એક્ઝામ્પલ લઈએ કે જયારે બાળકનું એક્ઝામ્પલ, માતા પિતાને ખબર છે કે એને આ ચોકલેટ ખાવાથી કફ થાય છે, but still he wants to eat. અને જયારે બહારથી કોઈ વ્યક્તિ આવે તો એને એ ઓફર કરે, મા બાપ તરફ જોયે છે પણ then he wants to eat. તો માતા પિતા કહે ઠીક છે ચાલો ખાઈ લો. સો ભગવાન સાક્ષી તરીકે આપણા દરેક કર્મોનું સાક્ષી તરીકે એ અનુદષ્ટા અને અનુમતિ આપનાર કે ઓકે ઠીક છે જા,
જે જે ઈચ્છા આપણે જે વ્યક્ત કરી કે મને અહીંયા મને અહીંયા ભોગવવા માટે આપણે અહીંયા ભૌતિક જગતમાં આવે, અને પાછું એ ભૌતિક જગતમાં આવ્યા પછી આ પ્રકૃતિના હેઠળમાં છે, બીકોઝ ડિઝાયર ઈચ્છા એ આપણને શું છે, હજી પામવાની, હજી ભોગવવાની. એન્ડ દેન આપણે ભગવાન સાથેનો આપણો જે સંબંધ છે એને શું છે, એ વિસ્મૃતિ. આપણામાં એ વિસ્મૃતિ આવે, અને એ અનુમતિ આપનાર ભગવાન આપણને ધીરે ધીરે એક ચૈત્ય ગુરુ તરીકે, ભગવાનનું એક ત્રીજું પણ એક કામ છે જે ચૈત્ય ગુરુ તરીકે આપણને માર્ગદર્શન આપે. ક્યારેક કોઈ એવી ઘટના આપણા જીવનમાં ઘણા બધાને અનુભવ થયો હશે કે ક્યારેક એવું કંઈક બનવાનું હશે જે આપણને એક ઇનર સેન્સ, ઇનર વોઇસ, હંમેશા બધા લોકો કહે છે કે ઇનર વોઇસ, આઈ ડોન્ટ નો વિચ વોઇસ, બટ ઇનર વોઇસ ઇઝ ગાઈડિંગ મી. બટ હુ ઇઝ ધેટ ઇનર વોઇસ? પરમાત્મા તરીકે હૃદયમાં રહેલા આપણા ઈશ્વર, જે આપણને ગાઈડ કરતા હોય છે. સો ધીસ ઇઝ હાઉ એ ભગવાન આપણને અનુમતિ પણ આપે છે. ખરાબ કાર્યો, એ ઈચ્છા આપણે જે વ્યક્ત કરી છે, હી ઇઝ ગિવિંગ ફ્રીડમ. 18મા અધ્યાયમાં પણ ભગવાન કહે છે ને અર્જુનને કે મેં તને આ જ્ઞાન તો આપ્યું, પછી હવે તને તારી મરજી મુજબ કરવું હોય, તને ઠીક લાગે એવું કર. તો એવી રીતના જયારે મા બાપ પણ પોતાના પુત્રને કે પુત્રીને કે અમુક વસ્તુમાં શું ગાઈડ કરે, બટ દેન છેવટે સેના ઉપર રાખે, ઠીક છે તને જે ઠીક લાગે એ કર. સો ધીસ ઇઝ વોટ ભગવાન અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે, અને એક ચૈત્ય ગુરુ તરીકે પણ ભગવાન આપણને માર્ગદર્શન જરૂર આપે છે, જે રીતના આપણને અહીંયા આપણે લેવલ 1 થી લેવલ 2 સુધી પહોંચે. આ જર્ની કેવી રીતના આપણે ચાલુ કરી, ફક્ત અન્ડરસ્ટેન્ડિંગ ભગવદ્ ગીતા અને નોલેજ કે ભગવદ્ ગીતામાં ભગવાને શું કીધું છે એ જાણવા, એને સમજવા, અને પછી એને જયારે આપણે એક્શનમાં લઈએ ત્યારે ડિવોશનલ સર્વિસમાં ડિવોશનલ સર્વિસમાં આવીએ ત્યારે ભગવાન આપણને ચૈત્ય ગુરુ તરીકે માર્ગદર્શન આપે. માર્ગદર્શન કેવું આપે? ઓકે, ગો ફોર ધીસ એસોસિએશન, મંદિરમાં જાઓ, ભગવાનની અર્ચ વિગ્રહની સેવામાં લાગો, કોઈ પણ શરૂઆત તમે તમારા ઘરથી કરો. એ સેન્સ ડેવલપ થાય છે. એ આપણે હંમેશા કહીએ છીએ કે કૃપા છે ભગવાનની, પણ એ કૃપામાં પણ ભગવાનની માર્ગદર્શન હોય છે આપણને કે આ રીતે કરવાથી તું વધારે ભગવાન મારી સાથે વધારે કનેક્ટ થઈ. પણ ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ હેપનિંગ, હાઉ ઓટોમેટિકલી. તો ધીસ ઇઝ એને આપણે ભગવાને આપેલી આ કૃપાને એક ચૈત્ય ગુરુ તરીકે આપેલું માર્ગદર્શન ને એ દ્વારા આપણે આત્મસાત કરવાનું, સમજવાનો પ્રયત્ન કરવો. ભગવાન કહે છે ને વિકસાવ, પ્રયત્ન કરવો ખૂબ જરૂરી છે. ખાલી સાંભળવા પૂરતા થી એને એક્શનમાં લઈએ ને ત્યારે વી આર ગોઈંગ ટુ ડેફિનેટલી કનેક્ટ. તો ભગવાન શું છે, કોણ છે? આપણા હૃદયમાં સાક્ષી તથા અનુમતિ આપનાર, અને એમને કોણ કહેવાય છે? પરમાત્મા. જે બીજા અધ્યાયમાં પણ આપણે જોઈએ કે આપણા હૃદયમાં કોણ રહે છે? પરમાત્મા. પણ એ પરમાત્મા શું છે? યુનિવર્સ. He knows everyone. He knows આપણે કેટલા જન્મો આપણને નથી એટલું જ્ઞાન, અને આપણને તો ખબર જ નથી કે આપણે કેટલી યોનિમાંથી પસાર થઈને આવ્યા છે, પણ he knows everything. જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વ જ્ઞાનને સમજી લે છે, તે નિશ્ચિત મુકામ પામે છે. તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તો એ અહીં પુનર્જન્મ થશે નહીં. શું છે ભગવાન અહીંયા? ય એવં વેતિ પુરુષમ પ્રકૃતિ જો ગુણે સહ. જે પુરુષ એ વેતિ એટલે જાણે છે કે શું છે, જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા, પ્રકૃતિ, જીવ, આપણે આત્મા, પ્રકૃતિના ગુણો, આપણે જો ગુણો એટલે કે સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એવી રીતના આપણે એને કેળવીએ છીએ. એ સંબંધને જાણે છે, હાઉ ઇટ વર્ક્સ, તે નિશ્ચિત મુકામ પામે છે. એનું એ મુકામ એટલે કે કયો મુકામ? એને સમજવાની પ્રક્રિયાને જાણે છે.
હાઉ હી ઇઝ લાઈક ધેટ. ભગવાને આપેલા આ ભગવદ ગીતામાં આ જ્ઞાન ને દરેક અધ્યાયમાં આપણે જોઈએ છે આ જ્ઞાન. આજે જ્ઞાન યોગની શરૂઆત થઈ 13મા અધ્યાયથી. આને જ સમજવું કે શરીર અમુક અમુક રીતે વાય વી બિહેવ, વાય ડિફરન્ટ પરિસ્થિતિમાં આપણે અલગ અલગ એક જ જેવી રીતના અહીંયા આપણે જોઈએ વિચારવાની પ્રક્રિયા. જ્યારે આપણે લેવલ 1માં પહેલો અધ્યાય જોઈએ તો માનસિકતા, એક જ દ્રશ્ય છે, એમાં દરેક અર્જુનજીની, ધૃતરાષ્ટ્રની અને દુર્યોધનની પ્રતિક્રિયાઓ. એક જ દ્રશ્ય, સૈન્યનું દ્રશ્ય છે અને પ્રતિક્રિયાઓ કેવી છે, ડિફરન્ટ ડિફરન્ટ ડિફરન્ટ. હાવ એમણે જે રીતે એને સમજવું એ દ્રશ્યને એના સ્વભાવ અને એના ગુણો પ્રમાણે એમને જે કેળવેલી જે પ્રકૃતિની જે કહેવાય ભૌતિક પ્રકૃતિના પ્રમાણે એ રિએક્શન એમનું. એવું જ આપણું પણ હોય છે ને કે અમુક સ્થિતિમાં, ફોર એક્ઝામ્પલ ક્લાસરૂમમાં જ્યારે એઝ અ ટીચર ઇફ આઈ એમ ધેર ને મારી પાસે 30 વિદ્યાર્થીઓ છે, એક જ સેન્ટન્સ, ફક્ત એક જ સેન્ટન્સ હું બોલું, એમાં એ લોકોના રિએક્શન અને એ લોકોની પર્સપેક્ટિવ, એમની ગ્રહણ કરવાની જે કેપેસિટી, એને કેવી રીતના એ એડેપ્ટ કરે છે. બધાને હું કહું કે અગર સપોઝ હું કહું કે સૂર્ય યલો છે કે કેવું એનું કેવા એ લોકોનું એક હંમેશા આપણે પણ નાના હતા ત્યારે આપણી માટે સૂર્ય એક ગોળ છે અને એનો કલર કેવો છે. બધા પોતપોતાની રીતે આંખો બંધ કરીને જે રીતે જેને જેવી રીતના જોયો એ રીતે. જે બાળક રોજ સવારના ઉઠે ને સૂર્યનું જ્ઞાન નહીં હોય, એને ખબર છે કે પ્રકાશ આપે છે, પણ વિચ કલર વી ડોન્ટ નો. So everyone has their own capacity, own imagination and own perspective to understand. તો આ જ્ઞાન આની સાથે ઇઝીલી આપણે સમજીએ કે જે મનુષ્ય જે રીતે પોતાને એલિવેટ કરે, પ્રકૃતિ જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજે છે, તે નિશ્ચિત મુકામ પામે છે. જ્યારે આપણે જે રીતે ભગવાનને સરેન્ડર થઈએ, એ જ રીતે આપણે એ નિશ્ચિતપણે એ મુકામને પામી શકીએ છીએ. જે રીતના ભગવાન પણ કહે છે શુદ્ધ સત્વગુણમાં રહીને. જે કેવા લોકો ભગવાનને પ્રિય છે, સહિષ્ણુતા, સરળતા, આપણે કેટલી બધી ક્વોલિટીઝ જોઈએ. ધીસ ઇઝ હાઉ એ કેવી રીતે એ એવી કલ્ટિવેટ કરે તો એ રીતે તે રીતે નિશ્ચિત એ મુકામને પામી શકે છે. તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તો અહીં પુનર્જન્મ થશે નહીં. એટલે કેટલું જે રીતના વાલિયા લૂંટારાની આપણે એક્ઝામ્પલ લઈએ, સદગુરુનું ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. કેવી કડી આપણને જોડે છે અને બોનોફાઇડ ગુરુ હોવા જોઈએ. ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલા ગુરુના થકી માર્ગદર્શન હેઠળ આપણે એને પ્રાપ્ત કરી શકીએ. જ્યારે આપણે આ મનુષ્ય જે રીતના અર્જુન પર કહે છે ને કે જે તર્ક વિતર્ક દ્વારા આગળ પણ આપણે ઇન ડિટેલ જાણીશું, તર્ક વિતર્ક પ્રમાણે જે પોતાની રીતે કરે જ્ઞાન પ્રાપ્ત કરવાનું કે તમને પ્રાપ્ત કરવાનું રસ્તો માર્ગ લે છે, તો એ લોકોનું શું ગંતવ્ય છે. જ્ઞાન યોગ કરી લો, કર્મ યોગ કરી લો, ગમે તે કરી લો, પણ જયારે ગુરુના માર્ગદર્શન હેઠળ ના હોય, એ કડી ના હોય જે આપણને ભગવાન સાથે જોડે, સો ઇટ ઇઝ સો એ ક્યાંક તો એ મુકામને પામવું એના માટે શું થઈ જાય છે, દુષ્કર અને દુર્લભ થઈ જાય છે. ધો હી ઇઝ વેરી વેરી પાયસ, ધો હી ઇઝ વેરી વેરી લર્નેડ સ્કોલર. અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ ચિત્ર દ્વારા ખૂબ સરસ દ્રષ્ટાંત છે પરીક્ષિત મહારાજનું. 7 દિવસમાં એમને ખબર છે કે એમનું મૃત્યુ થવાનું છે અને એ જ્ઞાન ને આત્મસાત કરી લે છે. કઈ પણ ખાયા પીધા વગર એક જ જગા પર બેસીને ભગવાનના નામનું કીર્તન અને સ્મરણ કરીને પોતાના જીવનનું લક્ષ્ય. સો એ રીતે કોઈ પણ વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય,
જ્યારે આપણે 100% બોનોફાઈડ ગુરુના અંડરમાં આવીને એ જ્ઞાનને પ્રાપ્ત કરીએ તો શું થઈ જાય છે? એ જીવન આત્મસાત થાય છે. તો ભગવાન કહે છે કે તોય અહીં પુનર્જન્મ થશે નહીં. આ જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટી જાય છે. સો ધીસ ઇઝ વોટ વેરી ઇમ્પોર્ટન્ટ શ્લોકા. ગમે તેવી સ્થિતિ હોય તો પરીક્ષિત મહારાજને તો 7 દિવસ ખબર પણ હતી. તો વી ડોન્ટ નો કે 7 સેકન્ડ 7 દિવસ 7 મિનિટ વી ડોન્ટ નો એનીથિંગ. તો જે રીતે તમે ભગવાનને સરેન્ડર થાઓ એ રીતે તમને જ્ઞાન આત્મસાત થઈ જાય. ભગવાન કહે છે કે કેટલાક મનુષ્ય પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે અને કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. હવે આને તો આપણે એકદમ સરસ રીતે અને સરળ રીતે સમજીએ છીએ કે આ ભગવાન ધ્યાન દ્વારા શું કહેવા માંગે છે. ધ્યાન એટલે અષ્ટાંગ યોગ, જ્ઞાનોપાર્જન એટલે કે વેદાંત નું અધ્યયન અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા, કર્મ ડિવોશનલ સર્વિસ, અહેતુકી સેવા દ્વારા. એ રીતે ભગવાન પરમાત્માને જુએ છે. પ્રકૃતિ અને ઉત્તર શું છે? પ્રકૃતિ એટલે ભૌતિક પ્રકૃતિ 20 થી 26 જોયું. પુરુષ આનંદ માનનાર, એન્જોયર. ક્ષેત્ર શરીર, ક્ષેત્રજ્ઞ નિરીક્ષક શરીરનો આત્મા પરમાત્મા. લોકલ એટલે આત્મા, યુનિવર્સ એટલે પરમાત્મા એટલે બધાને જાણનાર પરમાત્મા. જ્ઞાનમ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની સમજ. જો જ્ઞેયમ એટલે જ્ઞાનનું લક્ષ્ય શું છે? પરમાત્મા. આપણા જીવનનું એક મહત્વ લક્ષ્ય શું છે? ભગવત ધામ જવું. ડિવોશનલ સર્વિસ એનાથી બી વિશેષ શું છે? ભગવાનની સેવા. એને કે પ્રકારે જયારે અર્જુનને ભગવાને યુનિવર્સલ રૂપ દેખાડતું, ભગવાનને એ રૂપનું ને હાઉ હી ઇઝ રેસિપ્રોકેટિંગ. અને પછી કહે છે કે મને તો ભગવાન તમારા દ્વિભુજ દર્શન જ મારા માટે તો મને આનંદ આપના છે. વાય? બીકોઝ હી ઇઝ નોટ બોધર કે ભગવાન કેટલા ઓપ્લેન્સ વાળે. બીકોઝ હી ઇઝ વેરી ઇન્ટરેસ્ટેડ. એમને તો ફક્ત ભગવાનની ડિવોશનલ સર્વિસમાં જ રસ છે. અને ભક્તને હંમેશા ભગવાનના લીલાઓમાં, ભગવાનની જે પણ લીલાઓ છે એમાં જ રસ હોય છે. એમની ડિવોશનલ સર્વિસમાં જ હી ઇઝ હેપી. હી ડઝન્ટ વોન્ટ એનીથિંગ મોર દેન દેટ. અને એની એ ઈચ્છા પણ હોય છે કે એને ભગવત ધામમાં ના જવા મળે, પણ એમને એના કે એના પ્રકારે ભગવાનની સેવામાં બસ ભગવાનની સેવામાં એની સેવામાં તત્પર અને લીન રહે. એ જ એના માટે આનંદ કરતા છે. વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. અહીંયા ભગવાને અહીંયા શું કીધું? અહીંયા ભગવાને આપણને કે પ્રકૃતિ જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે. તો એવા માર્ગદર્શન એટલે કોણ? તો ગુરુ. અહીંયા પણ પાછું ભગવાન શું કહી રહ્યા છે કે એવા અધિકારી પુરુષો, ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલું એ જ્ઞાન એઝ ઇટ ઇઝ. અને આપણા આદિ ગુરુ કોણ છે? કૃષ્ણ ભગવાન. અને કૃષ્ણ દ્વારા ગુરુ પરંપરા દ્વારા આવેલું આ જ્ઞાનને આત્મસાત કરવું ખૂબ જરૂરી છે. અને અહીંયા ભગવાન શ્રવણમ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નવદા હમણાં પણ આપણે ચર્ચા કરી. નવદા ભક્તિનું
હરે કૃષ્ણ પુષ્પા માતાજી, મને હોસ્ટ બનાવજો. મારો અવાજ આવી રહ્યો છે? હરે કૃષ્ણ. હા, આવી રહ્યો છે. પ્રભુજી, પુષ્પા માતાજી છે અહીંયા? કોણ છે પુષ્પા વૈષ્ણવ માતાજી? હરે કૃષ્ણ. માતાજી હું કોલ કરીને કહું છું એમને. હા પ્રભુજી. તો આપણા 4 સંપ્રદાય કોઈને ખ્યાલ છે કયા કયા છે? હા, જે ડાયરેક્ટ કૃષ્ણ ભગવાનની ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે. ખ્યાલ છે કોઈને? યાદ છે? યાદ છે. આપણે કયા સંપ્રદાયમાં આવે છે એટલું તો બધાને ખ્યાલ હશે જ. હરે કૃષ્ણ. આપણે પેલા ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય. ગૌડીય. હરે કૃષ્ણ. બ્રહ્માજી હે ને, અને સનત કુમાર સંપ્રદાય, લક્ષ્મી સંપ્રદાય અને રુદ્ર સંપ્રદાય. 4માં we are the one come under the બ્રહ્મ સંપ્રદાય, ગૌડીય સંપ્રદાયમાં આપણે આવે છે. એન્ડ કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ. તમારો અવાજ, હા હોસ્ટ છો પ્લીઝ. ક્લાસ વળી એવા લોકો જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. જેવી રીતના ભગવાન, આપણે જો ચૈત્ય ગુરુ તરીકે ભગવાન આપણા હૃદયમાં રહેલા છે, એ આપણને પ્રેરણા આપે છે. પણ એ કડી, એ માધ્યમ કોણ બને છે? તો આપણા બોનોફાઇડ ગુરુ who comes under that સંપ્રદાય. એવા ઘણા બધા જ્ઞાનોપાર્જન કરેલા લોકો છે, હા, જે પોતાને ગુરુ તરીકે ઓળખાવે છે, બટ દે આર નોટ કમ અંડર ધેટ સંપ્રદાય. જે જ્ઞાન એઝ ઇટ ઇઝ, જે એ રીતે આપણા પાસે આવેલું. ઇટ્સ અ વેરી ઇમ્પોર્ટન્ટ. કઈ સંપ્રદાયમાં આપણે કેવી રીતના આપણે એ અધિકારી પાસેથી, એ નહીં, અધિકારી એટલે એ જ અધિકારી એટલે કે ગુરુ, જેના અંડરમાં રહીને we need to આ જ્ઞાનને આત્મસાત કરવું. ગુરુ એક માધ્યમ છે, કડી છે. જ્યારે ભૌતિક પ્લેટફોર્મમાં પણ આપણે જ્યારે પણ જ્ઞાન અર્ચિત કરીએ ત્યારે શું, how we do it? કોઈ ગુરુ, કોઈ ટીચર. ઓકે, હરે કૃષ્ણ. માતાજી તમે હોસ્ટ છો હવે? હા હા પ્રભુજી, I'll make you co-host. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Rama તો અધિકારી પુરુષો એટલે કે આપણા ગુરુ, જે સદગુરુના અંડરમાં રહીને we can just take આ જ્ઞાનને આત્મસાત કરવું. માર્ગદર્શન હોવું ખૂબ જરૂરી છે. આધ્યાત્મિક જ્યારે આપણે ડિવોશનલ સર્વિસ સ્ટાર્ટ કરીએ તો વી હેવ સો મેની ક્વેશ્ચન્સ ને,
હા, અને અહીંયા ભગવદ્ ગીતામાં આપણા ગુરુ તરીકે ભગવાન આપણને માર્ગદર્શન આપી રહ્યું છે. અર્જુન તો નિમિત્ત માત્ર છે. અર્જુન નિમિત્ત માત્ર છે, પણ આપણે અર્જુનના પ્રશ્નો જે છે એ આપણા પણ પ્રશ્નો છે ને. આપણે ભગવાનને જાણવા, માનવા અને આપણને સમજવા માટે એ ગુણો કેળવવાનું, હા, એને એક્વાયર કરવાનું, એ કેવી રીતના આપણે પ્રાપ્ત કરી શકીએ, હા, એ ગુણોને આપણે કેવી રીતના કલ્ટિવેટ કરી શકીએ, એનું માર્ગદર્શન આપણને કોણ આપે છે? આપણા ગુરુ. તો જરૂરી છે એવા અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવવા. જો શ્રવણમને વૃત્તિ એટલે કે એવી આપણને ઈચ્છા હોવી. ફક્ત સાંભળીને જ આપણે જો ડિવોશનલ સર્વિસમાં લાગે, એનો અર્થ છે કે આપણા પર ભગવાનની એવી કૃપા છે જે આપણને ગાઈડ કરી રહી છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ને એ શ્રવણમ કરવાની વૃત્તિ કેવી રીતના આપણે કેળવી શકીએ? તો સતત મનન અને ચિંતન દ્વારા. આપણે આપણામાંથી ઘણા બધા છે, સવારના મંગલા આરતીમાં, પછી ભાગવતમના ક્લાસ રેગ્યુલર, પછી બધા જ લેવલ 1 ના, લેવલ 2 માં, ક્યાં ને ક્યાં કઈ રીતે જે રીતે શ્રવણમ કરવા માટે ભગવાન સાથે જોડાવાનું અને સેવામાં લાગેલા છે. ધીસ ઇઝ વોટ. તો ભગવાન અહીંયા કહે છે કે એ વૃત્તિ ધરાવનાર, શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. કેટલું સરળ છે. ફક્ત અગર શ્રવણમ કરવાથી અને એ ભાવ કેળવવાથી ભગવાન કહે છે, શું કહે છે? જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. પણ કોના પાસેથી? એ અધિકારી પુરુષો જેણે આ જ્ઞાનને આત્મસાત કરેલું છે. તો આપણે એ કેટેગરીમાં આવી શકીએ. હું તો પોતાની એ કેટેગરીમાં જ મૂકીશ કે મને પોતાને આનું કોઈ જ્ઞાન નહોતું. ધાર્મિક હોવું અને રિલિજિયસ હોવું અને સાથે સાથે આધ્યાત્મિક જ્ઞાન પોતાના જીવનનું, મનુષ્ય દેહનું લક્ષ્ય શું છે એનું જ્ઞાન તો બિલકુલ નહીં. ફક્ત પૂજા કરી એટલે કે સતોગુણી પણ નહીં. આપણે તો રજોગુણી અને સતોગુણીની વચ્ચેની જે પાતળી લાઈનમાં છે એમાં જ આપણે ક્યારેક રજોગુણ, સતોગુણ, અને જેવી રીતના આપણે જાણીએ છીએ કે સવારથી લઈને સાંજ સુધીનું આપણું શું કેવી પ્રકૃતિ હોય છે, સતોગુણ, રજોગુણ, તમોગુણ. પણ જ્યારે આ પ્રોસેસમાં આવીએ છીએ, એ પ્રોસેસમાં આવીએ છીએ તો એને આપણે વિકસાવવાનું. ભગવાન કહે છે ને, વિકસિત કર, પ્રયત્ન કર. એ પ્રયત્ન કરવા માત્રથી જ આપણે એ પ્રોસેસમાં આવી જઈએ છીએ. અને એનું ધ્યાન કોણ રાખે છે? તો આપણામાં હૃદયમાં રહેલા આપણા પરમાત્મા, જે તે ગુરુ તરીકે આપણને માર્ગદર્શન આપે છે કે યુ હેવ ટુ ડુ ધીસ, યુ હેવ ટુ ડુ ધેટ. હા, ક્યારેક આપણે અચંબિત નથી થતા? ક્યારેક આપણને એવી આશ્ચર્યચકિત નથી થતા કે આ કેવી રીતના સંભવ થઈ શકે છે, આ કેવી રીતના પોસિબલ છે? બટ ધેન એમની પ્રેરણા દ્વારા, એ આપણને કૃપા દ્વારા આપણને એ માર્ગદર્શન આપે છે. તો જે પરમાત્મા જીવાત્માઓ અને ભૌતિક પ્રકૃતિને તેમના યોગ્ય પ્રેક્ષમાં જોઈ શકે છે, તે જ્ઞાનની આંખોથી જોવે છે. દિવ્ય ચક્ષુ એ કલ્ટિવેટ થાય છે. તો આપણા હૃદયમાં રહેલા પરમાત્મા આપણને માર્ગદર્શન આપે છે. એ ભરતવંશીઓમાં શ્રેષ્ઠ એમ જાણી લે કે ચલ તથા અચલ જે કઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. આપણે ક્વોલિટીઝ જોઈતી કે સામર્થ્ય, ચતુરાઈ, બુદ્ધિમત્તા એ કોણ આપે છે આપણને? એ જ્ઞાન ચક્ષુ કોણ છે? આપણા હૃદયમાં રહેલા પરમાત્મા જ આપણને માર્ગદર્શન આપે છે. જ્ઞાનની દ્રષ્ટિ, જ્ઞાન ચક્ષુ. જયારે આટલા બધા ઇન્વેન્શન્સ, આપણે એમ લાગે કે એને કેટલી બધી યોગ્યતા, મનુષ્ય કેટલી બધી રિસર્ચ કરી છે વૈજ્ઞાનિક રીતે. દેટ ઇઝ ઇન ધ પ્લેટફોર્મ, ભૌતિક પ્લેટફોર્મમાં કેટલી બધી પ્રગતિ કરવી, પણ એ પ્રગતિના પાછળ શું છે?
કોણ છે એ કરતા ધરતા કોણ છે. અગર એ જ્ઞાનને જાણી લેવા માત્રથી જ આપણે આ જીવનમાં એ લક્ષ્યને પ્રાપ્ત કરી શકીએ છીએ. ઘણા બધા હોય છે ને કે હા ઇટ્સ સાયન્સ, એવરીથિંગ ઇઝ સાયન્સ, બટ ધેન વોટ ઇઝ ધ સાયન્સ? એના પાછળનું જે વિજ્ઞાન છે એ તત્વ જ્ઞાન છે. એ શું છે? ભૌતિક પ્લેટફોર્મ પર આપણે ઘણું બધું ઇન્વેન્શન્સ કરી ચૂક્યા છે, આપણે ઘણું બધું કહેવાય ને કે ઘણી રીતે આગળ વધી ચૂકેલા છે. બટ ઇન ધેટ પ્રિટેક્સ વોટ ઇઝ ધ મેઇન જે જ્ઞાન, જે બુદ્ધિમત્તા એ કોના દ્વારા સંભવ છે? પરમાત્માએ આપેલી એ સામર્થ્યને આપણે કેવી રીતના આત્મસાત કરવું, એને કેવી રીતના વિકસાવવું, એ શું છે? ભગવાન કે છે એને એ અસ્તિત્વને કેવી રીતના આપણે એક્સેપ્ટ કરવું, એ છે તે બધું કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. આ બધું ચાલી રહ્યું છે. આપણને એવું લાગે છે જે રીતના ભૌતિક રિફ્લેક્શન, જે આધ્યાત્મિક અને ભૌતિક પ્રકૃતિ જે છે એને આપણે શું, જે આપણી સમક્ષ છે એને આપણે સાચું માનીને ચાલી રહ્યા છે, રાઈટ? બટ દેન એનાથી બી વિશેષ જે આધ્યાત્મિક પ્લેટફોર્મ પર આપણે જેટલા એલિવેટેડ છે, દેટ ઇઝ ધ રિયાલિટી. બટ દેન ભગવાન અહીંયા કહે છે કે કાર્યક્ષેત્ર તથા ક્ષેત્રનો સંયોગ માત્ર છે. જે શું છે? ચલ અચલ અને જે પણ દેખાય છે, જે અસ્તિત્વમાં છે, એ શું છે? શેના કારણે છે? ભગવાન જયારે વિભૂતિ યોગમાં 10મા અધ્યાયમાં આપણને સમજાવે છે who is the one who wants that, who is that? So એને ભગવાનની અનુભૂતિ, એ અસ્તિત્વ, એ આપણને દેખાવું, એ શું છે? એ શ્રેષ્ઠ શું છે? ભગવાન કહે છે એ સંયોગ માત્ર છે. જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહે ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે, તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. સર્વ શરીરોમાં આત્માની સાથે રહેલા જાણે છે એટલે આપણે જાણીએ છીએ બધા પરમાત્મા તરીકે ભગવાન બધાના હૃદયમાં છે. બધા જીવો સર્વ શરીરોમાં તો બધા જ આવી જાય ને, બધા જ અહીંયા બધા જ જીવો છે એ બધા જ શરીરોમાં. ને આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે. તો નશ્વર એટલે કે નાશવંત. હા, આ ટેમ્પરરી છે ને, ટેમ્પરરી. જેટલા વખત માટે એ આત્માને શરીર કામનું હોય છે, પછી એના સ્વભાવ ને કર્મો પ્રમાણે બીજું શરીર પ્રાપ્ત કરે છે. તો નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે. એ સતત આત્મા અને પરમાત્મા એ જર્ની, એની એ સનાતન જર્ની જે 84 લાખ જન્મ અને કર્મનું એનું આટીગુટી ચાલુ જ છે નિત્ય. જ્યાં સુધી એ આત્મા એ શરીર બદલે છે, એ રીતે પરમાત્મા સનાતન એના હિતુચ્છ મિત્ર તરીકે રહે છે, એની સાથે ને સાથે જ. તો એ જે જાણે છે એને શું કહેવાય? ભગવાન કહે છે તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. So how to cultivate that? It's very important. જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે તે પોતાના મનથી પોતાને અધપતિ કરતો નથી, એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જોઈએ છે. આપણે હમણાં ચર્ચા કરી કે દરેક જીવમાં પરમાત્મા તરીકે ભગવાન રહેલા છે, એમાં બધાને સમાન રીતે જોવું. એ દ્રષ્ટિ કેળવવી બી બહુ જ કહેવાય કે ધીસ ઇઝ ઓલ્સો વન ઓફ ધી પ્રોસેસ. તે પોતાના મનથી પોતાને અધપતિ કરતો નથી. મનથી અધપતિ ન થવું એટલે કે દ્વેષ નથી કરતો, હા, કોઈના માટે ક્રોધ, ઈર્ષા, હા, એ બધા શું કરે છે? આ મનને એને આપણને એવા કર્મો કરવા પ્રેરે ને
જ્યારે એ અધપતિ નથી થવાનું કારણ છે કે એ ઈર્ષા રહિત છે, દ્વેષ રહિત છે, કામ, મોહ, લોભ, માયા, વાસનાથી રહિત છે. આ મનના જે વિકારો, જે આપણે ચર્ચા કરીએ આગળ, પણ એ વિકારો શું કરે છે? આપણા જ પતનનું કારણ બને છે. એ તે પોતાના મનથી પોતાને અધપતિ કરતો નથી, એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. એટલે વેરી ઇમ્પોર્ટન્ટ કે જીવ માત્રમાં સમાન રૂપે જોવું. ભગવાન બધામાં પરમાત્મા તરીકે છે. તો એ મોનિટરનેસની આપણે જે તે શરીર સાથે જોડાયેલા છે, એ આપણને શું કરે છે? એ આપણને સ્વકેન્દ્રિત વિચારોમાં મગ્ન કરે છે, અને એ મનને ભોગવવા માટે પ્રેરિત કરે છે. અને ભોગવવાની ઈચ્છાને કારણે જ આપણે અહીંયા આવન જાવન ચાલુ છે. એટલે ભગવાન અહીંયા ખૂબ સરળ રીતે સમજાવે છે કે એ પરમાત્માને સર્વત્ર જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જોઈએ છે. સમાન રૂપે કોઈ પણ કેવું પણ, હા, આપણે અહીંયા જોઈએ છે, આપણે ભગવદ્ ગીતામાં પણ, અને એ દિવ્ય ચક્ષુ એ કેળવે છે દરેક ચંડાલમાં, હાથીમાં, ગાયમાં, કૂતરામાં, બધામાં એ સમાન રૂપે બધાને જોયું. એ પોતાને અધપતિ કરતો નથી, કારણ કે એને એ એક્વાયર પ્રોસેસમાં આવ્યા પછી એને આત્મસાત કરી શકે છે. જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે. તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જુએ છે. ખૂબ સરસ એક્ઝામ્પલ અહીંયા આપણે લેતા હોય છે. શું કે જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે. એક્ઝામ્પલ લઈએ તો આપણે ભૌતિક પ્લેટફોર્મમાં જ્યારે સિરિયલ્સો જોતા હોય છે, કંઈક સ્ટોરી વાંચતા હોય છે, ક્યારેક આપણે બુકમાં એવું દ્રશ્ય કે એવું આપણને બુક વાંચવાનું, વાર્તાઓ વાંચવાનો ખૂબ શોખ કોઈને હોય. અને હમણાં તો આપણે હાલતા ચાલતા એવા કે વોટ્સઅપ પર કે શેમાં પણ એવા વિડીયોઝ આવતા હોય જે વોટ વી ડુ, કોઈને એ વિડીયોમાં એમાં આપણે કોઈ એવી કરુણ વાર્તા હોય, એમાં હાઉ વી ગેટ ઇન્વોલ્વ. ફક્ત આપણે જોઈ રહ્યા છે, એ ત્યાં દ્રશ્ય ચાલી રહ્યું છે, એ દ્રશ્યમાં આપણે એટલા ખોવાઈ જઈએ છીએ કે વી ગેટ અટેચ ઇમોશનલી ઓલ્સો. ક્યારેક ક્યારેક એવું સસ્પેન્સ પણ આવતું હોય છે કે અરે સસ્પેન્સ મૂવી, સસ્પેન્સ સિરિયલ્સ આવતી હોય છે, કાલે અને એન્ડમાં ક્વેશ્ચન માર્ક કરીને કાલે શું થશે એની ઉત્સુકતા, બીજા દિવસે જોવાની ઈચ્છા. We are not attached to it, we are not that character, but we are still feeling that emotions. તે શું છે? અહીંયા આપણે એના પ્રટેક્સમાં, એના સંદર્ભમાં જોઈએ તો જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે. તેમજ એમ પણ જોઈએ છે કે આત્મા કશું કરતો નથી. આપણે કશું કરીને આપણે એ સિરિયલમાં પણ નથી, પણ એ ઇમોશન્સ જે બતાવવામાં આવે છે એમાં આપણે ઇન્વોલ્વ થઈ ગયા છે. એ જ રીતે આત્મા પણ એ કર્મ બંધનમાં બંધાય છે, કારણ કે એ શરીર દ્વારા કરવામાં આવેલું છે, અને એ શરીર દ્વારા કરવામાં આવેલા એ ભૌતિક પ્રકૃતિના કારણે એ કર્મ બંધનમાં બંધાય છે. તો તે જ ખરેખર સત્ય જુએ છે. આઈ હોપ બધા this is I able try to make you understand. Hare Krishna. તો જ્યારે વિવેકી મનુષ્ય વિભિન્ન ભૌતિક શરીરોના લીધે વિભિન્ન સ્વરૂપોને જોવાનું બંધ કરી દે છે અને જીવો કેવી રીતે સર્વત્ર વિસ્તરે છે એ જુએ છે, ત્યારે તે બ્રહ્મ જ્ઞાન પામે છે. જ્યારે આપણે સ્વ રીતે કે હું આ છું, મારું નામ કલાવતી કરુણાદાત્રી દેવીદાસી છે, આનું નામ આ છે, આનું આ છે, આનું આ જોબ છે, આની આ જોબ છે, એ રીતે એ બધાને ડિફરન્શિએટ કરે છે. પણ જ્યારે એ વિચારે
કે આ વિભિન્ન ભૌતિક શરીરના લીધે વિવિધ સ્વરૂપોને જોવાનું બંધ કરી દે છે. એનો અર્થ કે એ બધામાં આત્માને જુએ છે. આપણે ક્યારેક ક્યારેક આ જ્ઞાન લઈને ક્યારેક ક્યારેક આપણે જજ કરતા હોય છે. આઈ કમ ટુ ધેટ અગેન, વી વિલ કમ હિયર ઓનલી. શરીરોના લીધે વિભિન્ન સ્વરૂપોને જોવાનું બંધ કરી દે છે. અહીંયા દરેક જીવોમાં આત્માને જુએ છે. દો ઇટ ઇઝ કોઈ પણ અહીંયા હાથી છે, જીરાફ છે, મનુષ્ય છે, ઇવન દેવોમાં દરેકને સમભાવ એટલે કે પરમાત્મા તરીકે, આત્મા તરીકે જે છે એ જીવોને કેવી રીતે સર્વત્ર વિસ્તરેલ છે એ જુએ છે, ત્યારે તે બ્રહ્મ જ્ઞાન પામે છે. એટલે આત્માનું જ્ઞાન હોવું એ શું છે? બ્રહ્મ જ્ઞાન. એ આપણને એક રીતે એલિવેટ કરે છે. એ જ્ઞાનથી આપણે એલિવેટ થઈએ છીએ. જ્યારે આપણે કહેવાય ને આ શરીરના લગતા, શરીરના અટેચમેન્ટ અને શરીરના લગતા જે પણ કર્મ કરે છે એ આપણને કર્મ બંધનમાં બાંધે છે. જ્યારે આપણે when we surrender to Krishna, Krishna is the center of our કર્મ, થોટ્સ, તો એ આપણને ત્યાં એલિવેટ કરે છે. આત્માને આપણે બધી જ જગ્યાએ, બધા જ જીવોમાં અને સમભાવ તરીકે જોવું, ત્યારે આપણને શું થાય છે એનું. અને અહીંયા ભગવાને સ્પેસિફિકલી કીધું છે કે વિવેકી, અહીંયા વિવેકી મનુષ્ય, વિવેકી એટલે એ જાતનું એને એ બુદ્ધિમત્તા એને કેળવી છે કે ભલે વિભિન્ન ભૌતિક શરીરો છે, વિભિન્ન સ્વરૂપો છે, પણ બધામાં શું છે? આત્મા છે. એને કોઈ જેન્ડર નથી. એનું કઈ આત્મા એ બધામાં એક જ છે. નાનામાં નાની કીડી હોય કે બ્રહ્માજી હોય, બધામાં આત્મા તો છે. એક જ સ્તરે બધાને જોઈએ છે. તો એ શું છે? બ્રહ્મ જ્ઞાન છે. શાશ્વત દૃષ્ટિવાળા મનુષ્ય જોઈ શકે છે અવિનાશી આત્મા દિવ્ય, શાશ્વત તથા પ્રકૃતિના ગુણોથી પર છે. હે અર્જુન, ભૌતિક શરીર સાથે સંપર્ક હોવા છતાં આત્મા કશું કરતો નથી કે તેનાથી લિપ્ત થતો નથી. શાશ્વત દ્રષ્ટિવાળા મનુષ્ય જોઈ શકો છે અવિનાશી. જો અવિનાશી આત્મા, સનાતન, આ બધા શું છે? કેરેક્ટર્સ. અવિનાશી, સનાતન, સદા ભગવાન પણ આપણી સાથે સદંતર, આપણી સાથે નિરંતર, એક જર્ની, and he wants us to come back. પ્રકૃતિના ગુણોથી પર છે. ભૌતિક શરીર સાથે સંપર્ક હોવા છતાં આત્મા કશું કરતો નથી કે તેનાથી લિપ્ત થતો નથી. અટેચમેન્ટ ઇઝ નોટ હેવિંગ. જેવું એનું આ શરીર એને જ્યાં સુધી એ શરીરમાં રહે છે, જ્યાં સુધી એ શરીરમાં આત્માને એ શરીર કામનું નથી રહેતી, વોટ હી ડઝ, હી ચેન્જ. જે રીતના આપણે જૂના વસ્ત્રો, ફાટેલા તૂટેલા વસ્ત્રોને શું કરે છે? ચેન્જ કરી દઈએ છે, નવા લઈએ છે. એવી રીતના એ નવું શરીર ધારણ કરે છે. એનાથી અટેચ નથી થતો, એનાથી લિપ્ત થતો નથી. તો આ કોણ જોઈ શકે છે? તો શાશ્વત દ્રષ્ટિવાળા મનુષ્ય, જેને આ જ્ઞાન ને આત્મસાત કર્યું છે. તો આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવ્યવસ્થિત હોવા છતાં લિપ્ત થતો નથી, તેનાથી શરીરથી લિપ્ત થતો નથી. આકાશ, જો આકાશ એટલે કે આકાશ એટલે આપણે જોઈએ તો વાદળા નહીં, ઇટ્સ અ હ્યુજ સ્પેસ, જગ્યા. પોતાના સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. જે રીતના હવા બધી જગ્યાએ છે, હવા બધી જ જગ્યાએ છે, હવા પાણીમાં પણ છે. તમે બધામાં જ એને આપણે અનુભવ કરી શકીએ છીએ. પણ એ જ્યારે ધ મુમેન્ટ વી
we come under that હવા કોઈના સંપર્કમાં આવે તો he elevate that it gets dissolved. એ ત્યાંથી આપણે જ્યારે પાણીના પરપોટા જોઈએ તો શું જોઈએ એની એ જ જગ્યા એક સરસ એક્સપેરિમેન્ટ પણ થાય ને બલૂનમાં હવા હોય જે રીતના એને ટાંચણી મારવામાં આવે તો એ ત્યાંથી અદૃશ્ય એ ફુગ્ગામાંથી બહાર નીકળી આવે. ધીસ ઇઝ હાઉ એ આકાશ જે સર્વવ્યાપી છે છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. જે રીતના સૂર્યનો પ્રકાશ, સૂર્ય એક જ છે પણ એ આખા બ્રહ્માંડને શું કરે છે? પ્રકાશ આપે છે. પણ એવી જ રીતે બ્રહ્મદ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવ્યવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. જે રીતના ચેતના, જે રીતના હૃદયમાં સૂક્ષ્મ કણ તરીકે આત્મા હૃદયમાં રહેલો છે. પણ જેવી રીતના આપણે આંગળીમાં કે પગમાં આપણને કશું વાગે તો એ શું અનુભવ થાય? એ ચેતના, ચેતનવંતા હોવાથી એ આપણે આને અનુભવ કરી શકીએ છીએ. ધ મુમેન્ટ એ શરીર કામનું નથી હોતું તો એ શું થઈ જાય છે? શરીર નાશવત. એ બીજું શરીર ધારણ કરે છે પણ આ જે શરીર મૃત શરીરથી એ લિપ્ત થતો નથી. શરીરમાં અવ્યવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. એને જ્યાં સુધી એ શરીર એની કામનું હોય છે, જેમ ક્ષીણ થવા માંડે આ શરીર તો વોટ હી ડઝ એના કર્મો પ્રમાણે બીજું શરીર એ ધારણ કરી લે છે. અહીંયા ચેતના, જેવી રીતના આપણે ચેતનાનો અનુભવ કેવી રીતના કરી શકીએ છીએ? હૃદયમાં રહેલું આત્મા એ શરીરમાં આપણે કેવું, આપણે સ્પર્શ દ્વારા કશું વાગી જાય ત્યારે આપણે એને અનુભવ થવું. વોટ ઇઝ ઇટ? ઇટ ઇઝ અ feeling that we can understand. So અહીંયા આત્મા શરીરમાં અવ્યવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતું નથી. જેવી રીતના સૂર્ય જેમ અંધારામાં થોડું એવું કે ઝીણું થોડી પણ સ્પેસ હોય પ્રકાશને જવા માટે તો આપણને એનો અનુભવ થાય છે કે અહીંયા સૂર્યનો પ્રકાશ આ રૂમમાં આવી રહ્યો છે. એ પ્રકાશના માટે એક એવી સ્પેસિફિક ઓલું નથી. જેટલા વાયુને પણ ઇટ્સ નોટ એવરીવેર હી કેન ગો, એ કેન મૂવ અરાઉન્ડ. એ રીતના જ આપણે આત્માને પણ અનુભવ કરી શકીએ છીએ આ શરીરમાં જ્યારે કોઈ પણ ચેતનામાં હોય. જે રીતના ડ્રાઈવર, જ્યાં સુધી ડ્રાઈવર છે કારમાં ત્યાં સુધી કાર ચાલે છે. ધ મુવમેન્ટ ડ્રાઈવર ઇઝ આઉટ, કાર સ્ટોપ હોય. સો ધીસ ઇઝ હાઉ શરીર પણ એ રીતે જ્યાં સુધી એના આ શરીર આત્મા શરીરમાં અવ્યવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. એ રીતે આપણે સમજીએ. તમને કોઈને કઈ એડ કરવું હોય, યુ કેન એડ સમથિંગ ઇન ધેટ. હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે, જે હમણાં આપણે ડિસ્કસ કર્યું. જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદ જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તેઓ પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. જે મનુષ્ય જ્ઞાનના નેત્રો એટલે ગુરુ, જે ગુરુ માર્ગદર્શન આપે એ આપણને જ્ઞાનાચક્ષુ આપે, જેથી આપણે આ શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદ સમજી શકીએ છીએ. જ્ઞાતા આપણે જોયું ક્ષેત્રજ્ઞ, શરીર અને જ્ઞાતા તરીકે આપણે જોયું લોકલ એન્ડ યુનિવર્સલ. લોકલ એટલે આત્મા અને યુનિવર્સલ એટલે પરમાત્મા. આ વચ્ચેનો ભેદ જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે. તેઓ પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. તો આ સાથે આ અધ્યાય પૂરો થયા. વેરી ટેકનિકલ ઇન ડેપ્થ. મારાથી કોઈ પણ ક્ષતિ રહી ગઈ તો
માફ કરજો. વાંછા કલ્પતરુવશ્ય કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. જય ભગવદ ગીતા કી. હરે કૃષ્ણ. સર્વને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. અટેન્ડન્સ લિંક થઈ ગઈ હોય બધાની. એકવાર ફરીથી હું શેર હરે કૃષ્ણ.